ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું હોટેલ કે ઢાબાની થાળી ભૂલાવી દે એવી આજે આપણે તહેવારો માટેની થાળી. તહેવારો કે ભાઈબીજ માટે પણ તમે બનાવી શકો અને કોઈ મહેમાનો આવવાના હોય ત્યારે પણ બનાવી શકો. બહુ સરળતાથી અને બહુ ટેસ્ટી એવી થાળી બનશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો પહેલાં આપણે મિક્સ વેજીટેબલ સબ્જી, કોઈ કાજુ કે ક્રીમ વગર બહુ ટેસ્ટી એવું બનશે. એના માટે મેં અહીંયા 100 ગ્રામ જેટલું પનીર, અડધો કપ ફ્રેશ કે ફ્રોઝન વટાણા, સાથે મેં અહીંયા 10થી 12 ફણસી, એક બટેટું, એક ગાજર, એક કેપ્સિકમ અને 1 કપ જેટલા ફ્લાવરના ટુકડા લીધા છે. હવે શાક બનાવવા માટે આપણે 1/4 કપ જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે મેં ફ્લાવરને ધોઈ કોરું કરી લીધું છે, એ આપણે ઉમેરી દઈશું. તો પાણી બહુ ન રહે એ રીતે ફ્લાવરને તમારે ડ્રાય કરી અને આ રીતે તેલમાં, તો લગભગ તમારે 80% જેટલું આ રીતે તેલમાં જ સાતળી લેવાનું છે. 20% જેટલું ફ્લાવર છે એ આપણે ગ્રેવીમાં કૂક કરીશું. તો અહીંયા લગભગ 80% જેટલું 6-1 મિનિટ જેવું મને લાગ્યું છે એ મેં સાતળી લીધું. સાથે હવે ગાજર અને બટેટા ઉમેરી દઈશું. એ બેને પણ તો લગભગ 3થી 4 જ મિનિટમાં એકદમ સોફ્ટ એવા થઈ જશે. તો મીડિયમ ફ્લેમ રાખી અને તમે ફ્રાય કરશો તો થોડું જલ્દી પણ થઈ જશે. નોનસ્ટિક પેન તમે જો વાપરશો તો આ રીતે ચીપકશે નહીં. મેં ઓછું તેલ લીધું છે એટલે થોડું ચીપકી પણ રહ્યું છે. તો આ રીતે આપણે એને 70થી 80% જેટલું ફ્રાય થાય એટલે આપણે એક બાઉલમાં બધા શાકભાજીને મિક્સ કરી દઈશું. તો આ રીતે તમે શાક બધા સાતળી અને બનાવો તો લગ્ન પ્રસંગમાં કે રેસ્ટોરન્ટમાં જે મળતા હોય એવા જ તમારા શાક બને. આ રીતે હવે ફણસી અને કેપ્સિકમ લેશું, એને પણ આપણે ફ્રાય કરી લઈશું. તો લગભગ એને પણ 5-1 મિનિટ જેવું ફ્રાય થતાં થશે. જ્યારે બધા શાક મેં સાતળ્યા ત્યારે સાથે સાથે મેં બીજી સામગ્રીઓ પણ સાઈડમાં બનાવી લીધી છે. એટલે આ થાળી જો તમે પ્લાનથી બનાવશો તો 1 કલાકમાં બની જશે. તો પનીરને પણ મેં થોડું ગોલ્ડન થયું ત્યાં સુધી ફ્રાય કર્યું. હવે મેં કઢાઈ બીજી લઈ લીધી. એમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ, એમાં તજ, તમાલપત્ર, થોડા મરી અને જીરું ઉમેરી અને ડુંગળી ઉમેરી દઈશું. અને ડુંગળીને 3થી 4 મિનિટ જેવું આપણે સાતળી લઈશું. તો આ રીતે પ્લાનથી તમે બનાવશો તો તમારી થાળી છે એ બહુ ઝટપટ બની જશે. ડુંગળી સતળાઈ જાય એટલે 1 ટેબલ સ્પૂન આદુ લસણની પેસ્ટ, લસણનું પ્રમાણ વધારે, આદુનું પ્રમાણ ઓછું રાખી અને પેસ્ટ બનાવવાની છે. અને આપણે એને 2 મિનિટ જેવું સાતળી લઈશું. તો આદુ લસણ એકદમ સારી રીતે સતળાઈ ગયું. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી મિક્સ કરીશું. તો થોડી એ સતળાઈ જાય. અને હવે 3 નાના ટમેટાં લઈ એની પ્યોરી મેં મિક્સર જારમાં કરી ટમેટાની પ્યોરી ઉમેરી દીધી. અને આપણે એને થોડી ડ્રાય થાય તો પાણીનો ભાગ નીકળી જાય અને તેલ અલગ થાય ત્યાં સુધી એને સાતળી લઈશું. તો આ બધામાં થોડો તમને ટાઈમ લાગશે એટલે તમારે સાથે સાથે શાક થતું રહેવા દેવાનું અને તમારે સાઈડમાં બીજું કામ કરી લેવાનું. હવે 1/4 કપથી 1 કપ જેટલું મોળું દહીં લેવાનું. એમાં આપણે 1 ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને 2 ટીસ્પૂન કિચન કિંગ મસાલો કે પછી 1 ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરી મિક્સ કરી દેવાનું. આ રીતે તેલ અલગ ટમેટામાંથી થઈ જાય, ટમેટાની પેસ્ટમાંથી, પછી તમારે આ દહીંવાળું મિશ્રણ ઉમેરી આ રીતે સ્લો ફ્લેમ પર એક જ દિશામાં ચલાવતા રહી તેલ અલગ થાય ત્યાં સુધી થવા દેવાનું. તો લગભગ 2-3 જ મિનિટમાં આ રીતે તેલ અલગ થઈ જશે. તેલ અલગ થઈ જાય એટલે સાતળેલા શાકભાજી ઉમેરી દઈશું. તો શાકભાજી તમારે એટલે સાતળવાના, બધાનો કુકિંગ ટાઈમ અલગ અલગ હોય એટલે આ રીતે અલગ અલગ સાતળી મિક્સ કરવાના. સાથે અડધો કપ જેટલા બાફેલા વટાણા, ફ્રેશ કે ફ્રોઝન, તમારે આ રીતે ગરમ પાણીમાં બાફીને જ લેવાના, એ ઉમેરી મિક્સ કરીશું. હવે પાણી 1થી 1.5 કપ જેટલું, ગ્રેવી તમને કેવી રીતે જોવે એ રીતે મિક્સ કરી 5 મિનિટ જેવું આપણે એને સ્લો ફ્લેમ પર થવા દઈશું. તો ઢાંકવાની જરૂર નથી, પણ તમારે જો ઢાંકવું હોય તો ઢાંકીને થવા દેવાનું. 5 મિનિટ જેવું થાય ત્યારે સાથે સાથે આપણે એમાં 1 ટેબલ સ્પૂન કસૂરી મેથી અને 5 મિનિટ પછી પનીર ઉમેરીશું. પનીર પહેલેથી નથી ઉમેરવાનું, નહીંતર પનીર સોફ્ટ રહેશે નહીં, થોડું ચવડ જેવું જેનું થઈ જતું હોય એવું થઈ જશે એટલા માટે. અને પછી આ રીતે પનીર ઉમેરી 2 મિનિટ જેવું થવા દઈશું. આ રીતે તમને જો લાગે કે ગ્રેવીની જરૂર છે તો થોડું પાણી વધારે પણ ઉમેરી શકો છો. હવે આ રીતે 2-3 મિનિટ જેવું મેં થવા દીધું. મીઠું ઉમેરી દઈશું 1 ટેબલ સ્પૂન જેટલું, 1 ટીસ્પૂન ખાંડ, 1 ટીસ્પૂન મેં કિચન કિંગ મસાલો અને સાથે લીલા ધાણા ઉમેરી મિક્સ કરીશું.
પાછું આપણે એને 3થી 4 મિનિટ જેવું સ્લો ફ્લેમ પર થવા દઈશું. તો પાણી છે એ મેં થોડું ઉપરથી ઉમેર્યું છે, હજી આપણે શાકભાજીને થવા દેવાના. આ રીતે હવે તેલ અલગ થઈ જાય એટલે શાક તમારું બનીને તૈયાર છે. તમે એને કેસરોલમાં ભરી સાઈડમાં મૂકી દેવાનું. હવે આપણે દૂધીનો હલવો બનાવીશું. તો લગભગ અહીંયા મેં 1.25 કિલો જેટલી દૂધી લીધી છે. તો આ રેસીપીથી આપણે 5થી 6 લોકો માટે બને એ રીતે દૂધીને આપણે ધોઈ છાલ ઉતારી અને આપણે એનો વચ્ચેનો ભાગ છે, બિયા છે, એને આપણે ખમણવાના નથી. આ રીતે સાઈડનો ભાગ હોય એ ટુકડા કરી અને પછી તમારે દૂધીને આ રીતે ખમણી લેવાની. તો અહીંયા ટોટલ તમારે 5 કપ જેટલી દૂધી ખમણેલી લેવાની છે. આ રીતે દૂધી ખમણાઈ જાય એટલે એક પેનમાં 2 ટીસ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. અહીંયા તમે 2 ટેબલસ્પૂન જેટલું પણ ઘી લઈ શકો છો. આ રીતે ઘી ગરમ થઈ જાય એટલે ફેલાવી દેવાનું. ગેસની ફ્લેમ અત્યારે સ્લો રાખી અને દૂધીનું જે ખમણ છે, છીણ છે, એને થોડું નીચોવી આ રીતે ગરમ ઘીમાં ઉમેરી દેવાનું. તો નીચોવવું એ ઓપ્શનલ છે. દૂધીના પાણીમાં પણ દૂધી કૂક થાય, પણ હું અહીંયા જલ્દીથી બની જાય એટલે થોડું નીચોવીને ઉમેરી રહી છું. તો ઓપ્શનલ છે. આ રીતે દૂધી ઉમેરી અને તમારે 3થી 4 મિનિટ જેવું એને સાતળી લેવાનું છે. તો મીડિયમ ટુ હાઈ ફ્લેમ કરી આ રીતે સાતળી લેવાનું. થોડી આ રીતે ફ્લેવરફુલ અને બહુ ટેસ્ટી એવો હલવો બનશે તમે ઘીમાં સાતળશો એટલે. તો આ રીતે હવે દૂધી સતળાઈ ગઈ. આપણે 1/2થી 1 કપ જેટલી દૂધની મલાઈ, દૂધ ઉપર જે મલાઈ હોય એ ઉમેરવાની છે. તો આટલી જ છે મારા પાસે એટલા માટે મેં આટલી જ ઉમેરી છે. પણ તમે માવો હોય તો 100થી 200 ગ્રામ જેટલો વધારે માવો જેટલો હોય એટલો સારો બને તો તમે ઉમેરી શકો છો. સાથે આપણે એમાં 2 કપ જેટલું ફૂલ ફેટ દૂધ, તો મેં 2 કપ જેટલું ઉમેરી દીધું. મિક્સ કરી દઈશું અને હવે દૂધ ડ્રાય થાય ત્યાં સુધી તમારે એને થવા દેવાનું છે. અહીંયા દૂધી તમે જ્યારે દૂધીનો હલવો બનાવો ત્યારે ફ્રેશ લેવી જરૂરી છે. ફ્રીઝમાં મૂકેલી દૂધી લેશો તો જે એનું ખમણ છે એને ચડતા વાર લાગશે. તો આ રીતે હવે દૂધ ડ્રાય થઈ ગયું, દૂધી પણ એકદમ સારી રીતે થઈ ગઈ છે. હવે આપણે એમાં 1/2 કપ જેટલી ખાંડ, તો ગળપણ તમે તમારા હિસાબે વધુ ઓછું કરી શકો છો. 1/2 કપ જેટલું ઇનફ છે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. થોડી જ વારમાં ખાંડનું પાણી થશે અને 5 મિનિટ જેવું તમારે એને વધારે થવા દેવું પડશે. તો આ હલવામાં મેં મલાઈ વાપરી છે. તમારે માવો વાપરવો હોય તો માવો પણ વાપરી શકો. માવો જો ન હોય તો દૂધ અને મિલ્ક પાવડર મિક્સ કરીને પણ તમે વાપરી શકો છો. માવો જો ઉમેરવાના હોય તો એ ખાંડનું પાણી ડ્રાય થાય પછી તમારે માવો ઉમેરવાનો. હવે કાજુ અને બદામને મેં થોડા ઘીમાં સાઈડમાં આ રીતે સાતળી લીધા છે. સાથે આપણે એલચીનો પાવડર 1 ટીસ્પૂન જેટલો મેં ઉમેરી મિક્સ કરી દીધું અને દૂધીનો હલવો તૈયાર છે. તો લગભગ 20 મિનિટમાં દૂધીનો હલવો બની તૈયાર થઈ જશે. તો દૂધીના હલવાને સાઈડમાં મૂકીશું. હવે ઝટપટ બટેટાની સૂકી ભાજી, ગમે તે શાક તમે બનાવી શકો પણ મને આ બહુ સરળ એવું પડે. તો આ રીતે 2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. એમાં 1 ટેબલસ્પૂન જીરું, 1 ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 1 ટીસ્પૂન જેટલી હિંગ, મીઠા લીમડાના પાન ઉમેરી અને આ રીતે આપણે એને થોડા સાતળી લઈશું. આ રીતે થોડા સતળાઈ જાય એટલે 1 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી મિક્સ કરીશું અને એમાં આપણે બટેટા બાફેલા, તો 5 મીડિયમ બટેટા બાફી અને છાલ ઉતારી એના રીતે ટુકડા કરી ઉમેરી દઈશું. 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, મીઠું, ગળપણ અને લીંબુ આ રીતે નીચોવી સાથે આપણે એમાં લીલા ધાણા ઉમેરી મિક્સ કરી દઈશું. તો બહુ સિમ્પલ એવી સૂકી ભાજી છે. બટેટા જો બાફેલા તમારા તૈયાર હશે તો 5 જ મિનિટમાં શાક બનીને તૈયાર થઈ જશે. એકદમ મસાલેદાર, ખાટું મીઠું, બહુ ટેસ્ટી એવું બનાવવાનું. મસાલો તમે તમારા હિસાબે થોડો ચડિયાતો રાખવાનો એટલે સૂકી ભાજી બધાને બહુ જ ભાવે એવી બનશે. તો શાક તૈયાર છે. હું એને કેસરોલમાં કાઢી લઈશ. હવે કુકરમાં ઝટપટ મસાલા ભાત કે વઘારેલો વેજીટેબલ રાઈસ પણ કહી શકો. તો આ રીતે આપણે એક બાઉલમાં, તો તમારે વધારે બનાવવો હોય તો આ જ માપથી બધું વધારે પણ લઈ શકો છો. અહીંયા 1 કપ જેટલા બાસમતી ચોખા લઈ ધોઈ અને મેં એને 20 મિનિટ જેવા પલાળ્યા હતા. એ પલળી જાય એટલે પ્રેશર કુકરમાં 2 ટેબલસ્પૂન જેટલું ઘી કે તેલ, ગમે તેલ લઈ શકો છો. સાથે આપણે એમાં 1 ટેબલસ્પૂન જીરું, તજનો ટુકડો સાથે તમાલપત્ર ઉમેરી હલકું આપણે એને સાતળી લઈશું. થોડું સતળાય એટલે 1 મોટી ડુંગળી ઝીણી આ રીતે કટ કરી ઉમેરી અને 3-1 મિનિટ જેવું આપણે એને સાતળી લઈશું. હવે આ મિક્સ વેજીટેબલવાળો મેં મસાલા રાઈસ બનાવ્યો છે એટલે ડુંગળી સતળાઈ જાય એટલે 1 નાનું ગાજર, તો 1/2 કપ જેટલું ગાજર, 1/2 કપ જેટલી ફણસી અને 1/2 કપ જેટલા ફ્રેશ કે ફ્રોઝન લીલા વટાણા.
અહીંયા ફણસીનો હોય તો તમે એના જગ્યાએ બટેટું પણ ઉમેરી શકો છો. મિક્સ કરી 2 થી 3 મિનિટ જેવું સાતળી લઈશું. 2 થી 3 મિનિટ જેવું થાય એટલે અડધી ટીસ્પૂન હિંગ, 1 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી મિક્સ કરી થોડું સાતળી લઈશું આ રીતે. તો સારો એવો થોડો કલર આવી જાય એટલે એ સતળાય ત્યાં સુધીમાં આપણે મિક્સર જારમાં તો 10 જેટલી લસણની કળીઓ, 1 ઇંચ આદુનો ટુકડો અને 3 ટેબલ સ્પૂન ડેસિકેટેડ સૂકું નાળિયેરનું ખમણ લઈ અને પેસ્ટ મેં બનાવી એ ઉમેરી દીધી. 1 લીલું મરચું ઉમેરી મિક્સ કરી અને સ્લો ફ્લેમ પર પેસ્ટને 2 મિનિટ જેવું સાતળી લઈશું. 2 મિનિટ જેવું થાય એટલે જે પલાળેલા ભાત છે એમાંથી પાણી બિલકુલ નિતારી આ રીતે ઉમેરી દેવાનું અને આપણે ભાતને 3 થી 4 મિનિટ જેવું સાતળવાનું છે. એ સતળાય ત્યારે સાથે સાથે આપણે એમાં મસાલા પણ કરી લઈશું. તો 1 ટેબલ સ્પૂન જેટલું મીઠું, 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, 1 ટીસ્પૂન ગરમ મસાલો, ટમેટાની પ્યોરી કરીશું સાઈડમાં. ત્યાં સુધીમાં આ રીતે મરચું ઉમેરી અને ચોખાને મિક્સ કરીશું. તો લગભગ હવે ચોખાને ઉમેરી સતળાતા 5 મિનિટ જેવું થયું. આ રીતે છૂટા છૂટા રહે એટલે પાણી 1.5 કપ જેટલું ઉમેરવાનું છે અને ટમેટાની પેસ્ટ કરેલી છે એ ઉમેરી દઈશું. મિક્સ કરીશું હળવું આ રીતે. તો અહીંયા 1 કપ ચોખા લ્યો તો 1.5 કપ જેટલું પાણી અને આ રીતે ઉપર ઉકળવા લાગે, બબલ આવવા લાગે ત્યાં સુધી ખુલ્લું જ થવા દેવાનું. પછી ઢાંકણ ઢાંકી અને 1 વિસલ મીડિયમ ફ્લેમ પર થવા દેવાનું. 1 વિસલ થાય, પ્રેશર નીકળે એટલે આ રીતે તમે છૂટા કરશો રાઈસ એટલે તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવો છૂટો છૂટો કુકરમાં જ મિક્સ વેજીટેબલ પુલાવ કે તમે એને રાઈસ પણ કહી શકો, મસાલા રાઈસ તૈયાર છે. આ રીતે તમે એને ગરમ ગરમ સર્વ કરી શકો. બહુ ટેસ્ટી એવો એને હું રાયતા સાથે સર્વ કરી રહી છું. તો એ આપણે જસ્ટ સર્વ કરતાં પહેલાં જ હું રાયતું બનાવીશ. હવે ઝટપટ મસાલા પૂરી બનાવી લઈશું. તો અહીંયા તમારે જેટલા લોકો માટે બનાવો એટલા, તો 5 લોકો માટે મેં 2.5 કપ જેટલો ઘઉંનો લોટ, મીઠું સ્વાદ પ્રમાણે, 1 ટીસ્પૂન જેટલો અજમો, અડધી ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી અને આ રીતે મિક્સ કરી દઈશું. સારી રીતે મોણ દેવાઈ જાય એટલે 1 કપથી 1.25 કપ જેટલું પાણી ઉમેરી લોટ તમારે થોડો કઠણ રાખવાનો છે. રોટલીના લોટ જેવો સોફ્ટ નથી રાખવાનો. આ રીતે લોટ બંધાઈ જાય એટલે થોડું તેલ ઉમેરી અને એકદમ સારી રીતે લોટને મસળી ઢાંકી 30 મિનિટ જેવો તમારે એને રેસ્ટ થવા દેવાનો. તો જ્યારે થાળી બનાવવાનું સ્ટાર્ટ કરો તો સૌથી પહેલાં તમારે લોટ બાંધવાનો છે. તો આ રીતે 30 મિનિટ જેવું થઈ ગયું. મેં લોટને ખૂબ જ સારી રીતે પાછો મસળી લીધો. થોડો આવો કઠણ જ લોટ રહેશે. તો રોટલીના લોટથી કઠણ અને તમારે પૂરી વણો ત્યારે લોટની જરૂર ન પડે એ રીતે લોટ બાંધવાનો. આ રીતે થોડું તેલ લગાવી પાટલી વેલણને તમારે આવી થોડી થીક હોય, મીડિયમ થીક એવી પૂરી વણી લેવાની અને ગરમ તેલમાં આ રીતે 2 સાઈડ ફૂલી અને હલકો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી તમારે એને તળી લેવાની. તો આ રીતે પહેલી પૂરીને થોડું તમને બરાબર કલર નહીં આવે પણ બીજી પૂરીમાં ટેમ્પરેચર બરાબર તેલનું સેટ થશે એટલે એકદમ પરફેક્ટ એવી પૂરી તમારી તળાઈ જશે. તો આ રીતે બધી જ પૂરી આપણે તળી અને રેડી કરી લઈશું. સાથે હું અહીંયા પાપડ પણ તળી રહી છું. તો તમે ગમે તે પાપડ શેકીને પણ લઈ શકો, આ રીતે તળીને ડબ્બામાં પણ ભરી શકો. તો તૈયાર છે. હવે ઝટપટ મેથીના ગોટા બનાવીશું. એના માટે ખાયણી દસ્તો લેશું અને એમાં 1 ટેબલ સ્પૂન આખા ધાણા, 1 ટીસ્પૂન મરી અને અડધી ટીસ્પૂન અજમો લઈ અને અધકચરું, તો દસ્તાના મદદથી આ રીતે અધકચરું આપણે વાટી લઈશું. તો આ રીતે દરદરું અધકચરું થઈ જાય એટલે આપણે એને સાઈડમાં મૂકીશું અને આપણે બેટર બનાવીશું. તો બેટર માટે એક બાઉલમાં 1 કપ બેસન, ઝીણો ચણાનો લોટ અને 2 ટેબલ સ્પૂન જે આપણે મગસ અને મોહનથાળ માટે કકરો ચણાનો લોટ વાપરીએ એ મેં ઉમેરી દીધો. 2 ટેબલ સ્પૂન રવો, તો જે ઉપમા માટે આપણે સોજી જે રવો કહીએ એ મેં ઉમેરી દીધો છે. સાથે 1.5 ટેબલ સ્પૂન આખી ખાંડ, તમે પાવડર પણ ઉમેરી શકો છો. 1.5 ટેબલ સ્પૂન તીખા લીલા મરચાંના ટુકડા કે પછી સ્વાદ પ્રમાણે તમારે ઓછા મોળા બનાવવા હોય તો પણ ચાલે અને પેસ્ટ ઉમેરો તો પણ ચાલે. અધકચરા વાટેલા અજમા, આખા ધાણા અને મરી મેં ઉમેરી દીધા. મિક્સ કરી દઈશું. અહીંયા હિંગ ઉમેરવી હોય તો હિંગ પણ ઉમેરી શકો છો. હવે મેં 1/2 કપ જેટલું પાણી લીધું છે. થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને ન બહુ જાડું ન બહુ પાતળું એવું આપણે ખીરું બનાવીશું. તો હું લાસ્ટમાં તમને કહી દઈશ કે મેં કેટલું પાણી વાપર્યું. તો અત્યારે મેં 1/2 કપ જેટલું પાણી વાપરી લીધું છે. એકદમ સારી રીતે બીટ કરી આ રીતે મિક્સ કરી દઈશું.
તો બેટર થોડું જાડું છે એટલે 2 ટેબલ સ્પૂન જેટલું પાણી મેં પાછું ઉમેર્યું, તો અડધો કપ અને 2 ટેબલ સ્પૂન જેટલું, અને જો હવે આગળ જરૂર પડે તો 1-2 ટેબલ સ્પૂન જેટલું પાણી વાપરીશું. તો બેટર આપણું આવું હોવું જોઈએ. હવે આપણે એમાં 1/4 કપ લીલા ધાણા અને 1 કપથી થોડી ઓછી મેથી. તો મેથીને ધોઈ નિતારી અને પછી આ રીતે થોડી મેં કટ કરી અને ઉમેરી દીધી છે. મેથીનું પ્રમાણ અહીંયા તમે વધારે ઓછું કરી શકો છો. તો આ રીતે મેં એકદમ સારી રીતે મિક્સ કર્યું. હવે આપણે મીઠું સ્વાદ પ્રમાણે 1 ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું કે સ્વાદ પ્રમાણે ઉમેરી દેવાનું. મિક્સ કરી દઈશું અને બેટર થોડું જાડું છે. રવો આપણે ઉમેર્યો એટલે થોડી વારમાં બેટરમાંથી પાણી ઓછું થઈ ગયું એટલે 1 ટેબલ સ્પૂન જેટલું ઉમેરીશું. મિક્સ કરી દઈશું અને બેટર આપણું તૈયાર છે. હવે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે બેટરમાં 1 ચપટી જેટલા ખાવાના સોડા, તો વધારે નથી ઉમેરવાનું, અને 1 ચમચી ગરમ તેલ આ રીતે સોડા પર ઉમેરી અને એકદમ સારી રીતે ફેટી અને મિક્સ કરી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરીશું. તો મીડિયમ ફ્લેમ પર જ આપણે આ ગોટાને તળવાના છે. હવે બેટરમાંથી આ રીતે જેવા નાના મોટા તમારે ગોટા બનાવવા હોય એટલું બેટર લેવાનું. મીડિયમ એવા ગોટા બનાવી રહી છું. ગરમ તેલમાં આપણે આ રીતે જેટલા તેલમાં કડાઈમાં આવે એટલા ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી આ રીતે ઉપર આવી જાય ત્યાં સુધી આપણે એને તળીશું. ઉપર આવી જાય પછી આપણે એની સાઈડ ચેન્જ કરીશું. તો લગભગ 1 મિનિટ પછી એની સાઈડ મેં ચેન્જ કરી, પાછી સાઈડ ચેન્જ કરી 1 મિનિટ જેવું થવા દીધું. તો 2 મિનિટમાં તમારા ગોટા તળાઈને રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવા અને એકદમ ઝટપટ બની જશે. અને હા, આ ગોટા તમારા વિધાઉટ ફેલ એકદમ પરફેક્ટ એવા બનશે અને બહુ લાલ નથી કરવાના. આવા થોડા ગોલ્ડન થાય એટલે આપણે એને બહાર કાઢી લઈશું. તો આ ગોટાને તળેલા મરચાં, કઢી અને તમે એને દહીં સાથે પણ કે લીલી ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. સર્વ કરવાની હોય થાળી ત્યારે જ તમારે તળવાના, તો ગરમ ગરમ બહુ સારા એવા લાગશે. મરચાં પણ મેં સાથે તળી લીધા. હવે ઝટપટ દહીંનું બુંદીવાળું રાયતું. તો આ રીતે 1 કપ દહીં મોળું મેં લીધું છે અને સારી રીતે ફેટી લેવાનું. એમાં 1 ટીસ્પૂન દળેલી ખાંડ, અડધી ટીસ્પૂન મીઠું, ચાટ મસાલો, લાલ મરચું પાવડર ટેસ્ટ પ્રમાણે થોડું આ રીતે ફેટી લેવાનું. 1 કપ જેટલું પાણી ઉમેરીશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એમાં લીલા ધાણા અને સાથે અડધો કપ જેટલી બુંદી ઉમેરી સાથે થોડું આપણે સંચળ ઉમેરીશું. બહુ સારો એવો ટેસ્ટ આવશે. મિક્સ કરીશું. રાયતું થોડું આવું તમારે પાતળું રાખવાનું, બુંદીના લીધે થઈને થીક થઈ જશે. તો કઢી કે દાળના જગ્યાએ તમે રાયતું પણ બનાવી શકો છો. તો થાળીની બધી સામગ્રીઓ તૈયાર છે. તો પહેલાં આપણે મિક્સ વેજીટેબલ શાક બહુ ટેસ્ટી એવું બન્યું છે, સાથે બુંદીનું રાયતું. ત્રીજું આપણે પુલાવ. તો એકદમ છૂટો છૂટો પરફેક્ટ એવો પુલાવ બન્યો છે. સાથે આપણે બટેટાની સૂકી ભાજી. તો એ બાળકો, જો કોઈ મોટા લોકો હોય એને અમુક ટાઈમે બધા શાક કે બાળકોને ભાવતા નથી હોતા, તો એટલે મેં બટેટાની સૂકી ભાજી. દૂધીના હલવાના જગ્યાએ તમે ગમે તે સ્વીટ બનાવી શકો, રબડી કે ગમે તે. સાથે મેથીના ગોટા, પૂરી ગરમ ગરમ તમારે તળતા જવાની અને ગોટા પણ સાથે આપતા જવાના. પાપડ, થોડા તળેલા મરચાં સાથે ગરમ ગરમ આ થાળીને સર્વ કરો. તો થાળી તમે બનાવતા જ હશો, પણ જો મહેમાનો માટે આ રીતે સરળ ઝટપટ બની જાય એવી થાળી બનાવી હોય, અને આ શાક પણ એકદમ નવું એવું છે, તમે કાજુ ક્રીમવાળું શાક બનાવતા હશો પણ આ પણ બહુ ટેસ્ટી એવું લાગશે. તો મસાલા રાઈસ સાથેની મેથીના ગોટા અને મિક્સ શાકભાજીવાળી આ થાળીની રેસિપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસિપીઓ કેવી લાગી. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.